Good morning, student. Welcome in another video lecture session for Financial Accounting, SEM 1. લાસ્ટ વિડીયો લેક્ચર સેશનમાં આપણે ઇન્વોઇસ પ્રાઇસ એટલે કે સેલિંગ પ્રાઇસ એવું કહી શકાય એના વિશેનું ડિસ્કશન કરેલું કે જેમાં જે કન્સાઇનર છે એ કન્સાઇનમેન્ટ મોકલે ત્યારે સાથે જે ઇન્વોઇસ એટલે કે જે બિલ મોકલે છે એ બિલમાં જે રેટ લખેલા હોય છે ગુડ્સના એ રેટ જનરલી એને સમ પ્રોફિટ કેટલો પ્રોફિટ અંદર એડ કરી અને પછી એને સેલિંગ પ્રાઇસ અથવા તો એને ઇન્વોઇસ પ્રાઇસ પણ કહી શકાય થી બિલ મોકલેલું હોય છે. એટલે કે એકચ્યુઅલી જે કોસ્ટ પ્રાઇસ છે ગુડ્સની એના કરતાં થોડી વધુ કિંમતે એને બિલ બનાવેલું હોય છે. એના નંબર ઓફ રીઝન્સ આપણે જોયેલા કે જેથી કરી અને કન્સાઇનીને ખ્યાલ ન આવે કે કન્સાઇનર કેટલો પ્રોફિટ અર્ન કરે છે. બીજું, જો વધારે પ્રોફિટ અર્ન કરતો હોય કન્સાઇનર અથવા સારો એવો પ્રોફિટ અર્ન કરતો હોય તો કન્સાઇની પોતાના વધારે કમિશનની ડિમાન્ડ કરી શકે. એને ન થાય ભવિષ્યમાં એના ડિસ્પ્યુટ ન થાય કમિશનના, એ પણ એનો પર્પઝ છે. તો આવા નંબર ઓફ રીઝન્સથી કન્સાઇનર છે એ ક્યારેક એવું બને છે કોઈ બિઝનેસમાં કે કન્સાઇનર એ ઇન્વોઇસ જે બનાવે છે એ ઓરિજિનલ કોસ્ટ પ્રાઇસ કરતાં એમાં થોડો પ્રોફિટ એડ કરી અને પછી વધારે કિંમતનું બિલ બનાવે છે. તો આજે આપણે એ ઇન્વોઇસ પ્રાઇસના સમ જોવાના છે. એને બુક્સ ઓફ એકાઉન્ટમાં રેકોર્ડ કરવા માટેની 3 મેથડ આપણે જોયેલી. એમાં કોઈ પણ મેથડથી આપણે કેલ્ક્યુલેશન કરી શકીએ છીએ, પણ બેસ્ટ વે આપણે જે થર્ડ મેથડ હતી કે રેગ્યુલર આપણે જે એકાઉન્ટ બનાવીએ છીએ કન્સાઇનરની બુકમાં અને કન્સાઇનીની બુકમાં એ જ રીતે એકાઉન્ટ બનાવવાના છે, કોઈ ચેન્જીસ નથી. બટ ધ્યાન ફક્ત 2 જ જગ્યાએ રાખવાનું છે. ફર્સ્ટ વન, જ્યારે કન્સાઇનર કન્સાઇનમેન્ટ સેન્ડ કરે એટલે કે કન્સાઇનમેન્ટ મોકલે તો આપણે એને એન્ટ્રી કરીએ છીએ કન્સાઇનમેન્ટ એકાઉન્ટ ડેબિટ ટુ ગુડ્સ સેન્ટ ઓન કન્સાઇનમેન્ટ. તો કન્સાઇનમેન્ટ એકાઉન્ટમાં ડેબિટ સાઈડ જ લખીશું, પણ ત્યાં ઇન્વોઇસ પ્રાઇસથી રેકોર્ડ કરીશું. તો ઇન્વોઇસ પ્રાઇસ અને કોસ્ટ પ્રાઇસ વચ્ચેનો જે ડિફરન્સ છે એટલે કે જે પ્રોફિટ એડ કરેલો છે કન્સાઇનરે બિલ બનાવતી વખતે, એ પ્રોફિટને ઓપોઝિટ સાઈડ મતલબ કે કન્સાઇનમેન્ટ એકાઉન્ટની ક્રેડિટ સાઈડ આપણે ડિફરન્સ એ કન્સાઇનમેન્ટ જે મોકલેલું છે એમાં જેટલો પ્રોફિટ એડ કરેલો છે, ચાર્જ કરેલો છે કન્સાઇનરે, એ ઓપોઝિટ સાઈડ મતલબ કે કન્સાઇનમેન્ટ એકાઉન્ટની ક્રેડિટ સાઈડ રેકોર્ડ કરી લેશું. એટલે ઇનડાયરેક્ટલી એ કન્સાઇનમેન્ટ છે એની ઓરિજિનલ પ્રાઇસથી શો થઈ જશે. બીજું છે કે જ્યારે ક્લોઝિંગ સ્ટોક કેલ્ક્યુલેટ કરીએ ત્યારે કન્સાઇનમેન્ટ એકાઉન્ટની ક્રેડિટ સાઈડ આપણે ક્લોઝિંગ સ્ટોક લખીએ છીએ એ ઇન્વોઇસ પ્રાઇસથી લખીશું, અને સ્ટોકમાં જે ગુડ્સ છે એ ગુડ્સનો જે ડિફરન્સ જે થાય ઇન્વોઇસ પ્રાઇસ અને કોસ્ટ પ્રાઇસનો ડિફરન્સ ઓપોઝિટ સાઈડ મતલબ કે કન્સાઇનમેન્ટ એકાઉન્ટની ડેબિટ સાઈડ આપણે ડિફરન્સ લખી લઈશું. એટલે ઇનડાયરેક્ટલી જે ક્લોઝિંગ સ્ટોક છે એ પણ એની ઓરિજિનલ પ્રાઇસથી આવી જશે. તો આપણે આ 2 જગ્યાએ ફક્ત કન્સિડર કરવાનું છે, ઇન્વોઇસ પ્રાઇસ અને કોસ્ટ પ્રાઇસ. બાકીના કોઈ જ ટ્રાન્ઝેક્શનમાં લોસ ઇન ટ્રાન્સિટ હોય, કન્સાઇનીના ગોડાઉનમાં આગ લાગે અને માલ નાશ પામે, અથવા તો બીજા કોઈ પણ એક્સપેન્સ કન્સિડર કરો ત્યારે કોઈ જગ્યાએ આપણે કોસ્ટ પ્રાઇસ અને ઇન્વોઇસ પ્રાઇસને ક્યાંય કન્સિડર નથી કરવાની. ફક્ત કન્સાઇનમેન્ટ સેન્ડ થાય ત્યારે અને ક્લોઝિંગ સ્ટોક કન્સિડર કરીએ ત્યારે આ 2 જ જગ્યાએ આપણે ધ્યાનમાં લેવાનું છે. સાથે આપણે એક ટેબલ પણ જોયેલું કે જે પ્રોફિટ ઇન્વોઇસ પ્રાઇસ ઉપર જેટલા ટકા છે તો એ જ પ્રોફિટ કોસ્ટ પ્રાઇસના કેટલા ટકા થતો હશે, અથવા કોસ્ટ પ્રાઇસના આટલા ટકા છે તો એ પ્રોફિટ ઇન્વોઇસ પ્રાઇસ ઉપર કેટલા ટકા થતો હશે, એનું એક ટેબલ આપણે જોયેલું. એ ટેબલ તમારે થોડું એવું ધ્યાનમાં રાખવું પડશે, કારણ કે જ્યારે તમને એક્ઝામમાં કે બુકમાં ક્વેશ્ચન આપશે તો ક્યારેક એવું બનશે કે ઘણી બધી વખત એવું બની શકે કે તમને જે પ્રાઇસ ગુડ્સની આપેલી છે એના ઉપર જે પ્રોફિટ એડ કરીને ઇન્વોઇસ બનેલું છે તો એ પ્રોફિટ એને બીજી પ્રાઇસ ઉપર ચાર્જ કરેલો હોય. ફોર એક્ઝામ્પલ, તમને ક્વેશ્ચનમાં કોસ્ટ પ્રાઇસ આપેલી હોય તો પ્રોફિટ એને ઇન્વોઇસ ઉપર ચાર્જ કરેલો હશે. તમને ક્વેશ્ચનમાં ઇન્વોઇસ પ્રાઇસ આપેલી હોય તો પ્રોફિટના જે રેટ છે એ એને કોસ્ટ પ્રાઇસ ઉપરના આપેલા હશે. તો તમારે ટેબલ જો તમને ખ્યાલ હશે કે આ પ્રોફિટ ઇન્વોઇસ પ્રાઇસ ઉપર આટલા ટકા છે તો એ કોસ્ટ પ્રાઇસના કેટલા ટકા થાય, અથવા કોસ્ટ પ્રાઇસ ઉપર આટલા ટકા છે તો ઇન્વોઇસ પ્રાઇસના કેટલા ટકા થાય, તો તમે ઇઝીલી એને સોલ્વ કરી શકશો. ક્યારેક તમને ઇન્વોઇસ પ્રાઇસ અને કોસ્ટ પ્રાઇસ બંને ક્લિયરલી આપી દીધેલી હશે, તો એવા સિચ્યુએશનમાં, એવા કેસમાં તમારા માટે ટેબલ લેસ ઇમ્પોર્ટન્ટ થઈ જાય છે. ઓકે, સ્ટાર્ટ કરીએ આપણે. તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો ક્વેશ્ચન નંબર 11. Question is, on 1st January 2015, Mr. Pratik of Porbandar
sent 300 video cassettes to Mr. Vrutant of Rajkot, invoice price of which was rupees 150 and cost price of which was rupees 120 per cassette. એક એક પંદરે પોરબંદરનો પ્રતીક છે એ 300 વિડીયો કેસેટ રાજકોટના વૃતાંતને 150 રૂપિયાની ઇનવોઇસ પ્રાઇસ એટલે ભરતીયા કિંમતથી મોકલે છે. મતલબ જે કન્સાઇનમેન્ટ મોકલે છે 300 કેસેટનું, એમાં દરેક કેસેટના ભાવ 150 રૂપિયાથી બિલ બનાવેલું છે પ્રતિકે. પણ એ દરેક કેસેટનું ખરેખર પડતર કિંમત છે એ 120 રૂપિયા હતી. મતલબ તમે જોઈ શકો છો બિલમાં 150 લખેલા છે, ખરેખર કેસેટની કિંમત 120 છે. મતલબ કે દરેક કેસેટ ઉપર 30 રૂપિયા પ્રોફિટ એડ કરી અને બિલ બનાવેલું છે કન્સાઇનરે જ્યારે કન્સાઇનમેન્ટ મોકલે છે ત્યારે. While sending goods, Mr. Pratik paid ₹30 for insurance premium, ₹240 for freight and ₹60 for carriage. માલ મોકલતી વખતે પ્રતિક એટલે કન્સાઇનરે 30 રૂપિયા વીમા પ્રીમિયમના, 240 રૂપિયા નૂરના એટલે ભાડાના એવું કહી શકાય, અને 60 રૂપિયા કેરીજ એટલે ગાડી ભાડું કે મજૂરી એવું પણ કહી શકાય ચૂકવેલા છે. On 1st January 2015, Mr. Pratik drew a bill on Mr. Vrutant for ₹6,000 for 3 months. 1/15 પ્રતિક વૃતાંત એટલે કન્સાઇની ઉપર 6,000 રૂપિયાની 3 માસની મુદતની હુંડી લખે છે. Bill was accepted and written by Mr. Vrutant and it was discounted by Pratik on 4th February 2015 at 12% discount with the bank. પછી વૃતાંત છે એ બિલનો એને સ્વીકાર કરેલો હતો અને પ્રતિકે આ બિલ 4 ફેબ્રુઆરી 2015ના રોજ વાર્ષિક 12% વટાવ દરે બેંકમાં વટાવેલું હતું. તો અહીંયા ડિસ્કાઉન્ટમાં કેટલા પીરિયડ કન્સિડર કરવાનો છે, સમય કેટલો લેવાનો, આપણે ડેટનું ટાઈમ આપેલો છે તો એનું થોડું કેલ્ક્યુલેશન જોવાનું રહેશે. નેક્સ્ટ પેરેગ્રાફ. મિસ્ટર વૃતાંત ઇઝ એન્ટાઇટલ્ડ ટુ રિસીવ અ કમિશન એટ 5% એન્ડ ડેલ ક્રેડિટ કમિશન એટ 2%. વૃતાંત છે એ સામાન્ય કમિશન 5% લેખે અને વધારાનું કમિશન 2% લેખે મેળવવા માટે હકદાર છે. On 30th June 2015, Mr. Vrutant sent sales note and bank draft to Pratik to settle the accounts. 30મી જૂન 2015 વૃતાંત એટલે આપણો જે કન્સાઇની છે એ આપણને સેલ્સ નોટ એટલે વેચાણ આંકડો મોકલે છે અને સાથે બાકીની રકમનો હિસાબ પણ ડ્રાફ્ટ થ્રુ મોકલી આપે છે. સેલ્સ નોટ રિવીલ્સ ધ ફોલોઈંગ. સેલ્સ નોટમાં નીચેની બાબતો દર્શાવેલી છે. નંબર 1, Mr. Vrutant had paid ₹150 for carriage, ₹450 for octroi and ₹504 for advertisement. એમાં વૃતાંતે 150 રૂપિયા ગાડી ભાડાના, 450 રૂપિયા ઓક્ટ્રોય એટલે કે જકાતના અને 504 રૂપિયા જાહેરાતના ચૂકવેલા છે. નંબર 2, during the period due to fire that broke out in Mr. Vrutant's godown, 6 cassettes were destroyed and insurance company paid ₹600 for insurance claim. આ સમયગાળા દરમિયાન એટલે 1/15 કન્સાઇનમેન્ટ મોકલેલું છે અને 30/6/15 હિસાબ થાય છે બધો. તો આ સમય દરમિયાન એક વખત મિસ્ટર વૃતાંત જે કન્સાઇની છે એના ગોડાઉનમાં આગ લાગેલી, જેમાં 6 કેસેટ નાશ પામેલી અને જે અંગે વીમા કંપનીએ 600 રૂપિયા પેઇડ લખેલું છે, અહીંયા ક્લેમ ચૂકવી દીધેલો છે, એટલે આ પૈસા વૃતાંત પાસે આવી ગયા હશે. નંબર 3, Mr. Vrutant had sold 60 cassettes at ₹150 each for cash, 180 cassettes at ₹180 each on credit to Mr. Parth and 30 cassettes to Mr. Priyank at ₹170 each on recommendation and at the risk of Mr. Pratik. તો અહીંયા રિકમેન્ડેશન વાળો પોઈન્ટ જે છે થોડો નવો છે, એ શું છે આપણે પછી એના વિશે ડિસ્કશન કરીએ. તો વૃતાંતે 60 કેસેટ 150 રૂપિયાના ભાવે રોકડેથી, 180 કેસેટ 180 રૂપિયા કેસેટ દીઠના ભાવે ઉધાર પાર્થને અને 30 કેસેટ 170 રૂપિયા કેસેટ દીઠના ભાવથી પ્રિયાંકને ઉધાર વેચેલી છે, પણ એના માટે રિકમેન્ડેશન એન્ડ ઓન રિકમેન્ડેશન એન્ડ એટ ધ રિસ્ક ઓફ મિસ્ટર પ્રતિક.
એટલે પ્રતિક જે છે કન્સાઇનર એને ભલામણ કરેલી કે તું પ્રિયાંકને કેસેટ ઉધાર આપજે. તો આપણો જે કન્સાઇની છે વૃતાંત એને એના કન્સાઇનર પ્રતિક દ્વારા ભલામણ થયેલી છે પ્રિયાંકને માલ વેચવા માટે. તો રિકમાન્ડેશનથી જે કંઈ ક્રેડિટ સેલ્સ થયેલું હશે એના ઉપર ડેલ ક્રેડિટ કમિશન નહીં ગણાય. અને એવા કેસમાં કોઈ બેડ ડેબ્ટ્સ એરાઇઝ થશે તો બેર બાય કન્સાઇનર, તો એ કન્સાઇનર બેર કરશે, કન્સાઇની બેર નહીં કરે. નંબર 4, Mr. Parth failed to pay ₹600 and Mr. Priyank was declared insolvent. Dividend of 50 paise per in a rupee had been received from Mr. Priyank. પાર્થ 600 રૂપિયા ચૂકવવામાં નિષ્ફળ થયા છે અને પ્રિયાંક છે એ નાદાર જાહેર થયેલ હતો, જેની પાસેથી ₹50 લેખે રકમ મળેલી હતી. એટલે પાર્થ અને પ્રિયાંક બંનેના કેસમાં બેડ ડેબ્ટ્સ છે. એની શું ઇફેક્ટ થશે આપણે જ્યારે પ્રેક્ટિકલ સમ ગણીશું ત્યારે વધારે ડિસ્કસ કરીશું. પ્રિપેર કન્સાઇનમેન્ટ એકાઉન્ટ ઇન ધ બુક્સ ઓફ મિસ્ટર પ્રતિક એન્ડ ઓલ્સો પ્રિપેર પ્રતિક્સ એકાઉન્ટ ઇન ધ બુક્સ ઓફ મિસ્ટર વૃતાંત. ઓકે, આપણે એનો આન્સર ચેક કરીએ. તો સૌથી પહેલાં કન્સાઇનરની બુકમાં આપણે એકાઉન્ટ ડ્રો કરીશું, જેમાં કન્સાઇનમેન્ટ એકાઉન્ટ અને કન્સાઇનીઝ એકાઉન્ટ બંને ડ્રો કરીશું. કન્સાઇનમેન્ટ એકાઉન્ટ છે એ એપ્રોક્સિમેટલી 18-20 લાઇનમાં રાખીશું અને કન્સાઇનીનું જે એકાઉન્ટ છે એ આપણે એપ્રોક્સ 7 થી 8 લાઇનમાં રાખીશું. અહીંયા સ્પેસના એડજસ્ટમેન્ટ વાઇઝ મેં થોડું ચેન્જીસ કરેલો છે. પહેલાં મેં કન્સાઇનીનું એકાઉન્ટ લખેલું છે, ડ્રો કરેલું છે, અને પછી નવા પેજ ઉપર કન્સાઇનમેન્ટ એકાઉન્ટ ડ્રો કરેલું છે. ઓકે, ઇન ધ બુક્સ ઓફ કન્સાઇનર એટલે કે પ્રતિક, કન્સાઇનીઝ એકાઉન્ટ એટલે કે વૃતાંતનું એકાઉન્ટ અને કન્સાઇનમેન્ટ એકાઉન્ટ બંને આપણે ડ્રો કરી લઈશું. હવે સ્ટાર્ટ કરીએ એ પહેલાં જ આપણે એક વર્કનોટ કમ્પલસરી કરી લેવાની રહેશે જ્યારે ઇનવોઇસ પ્રાઇસ વાળો ક્વેશ્ચન હોય ત્યારે. ઇનવોઇસ પ્રાઇસ બ્રેકેટમાં મેં લખેલું છે પર કેસેટ. અહીંયા તમારે પર કેસેટ હોય તો કેસેટ, કોઈ યુનિટનું કોઈ પર્ટિક્યુલર નામ હોય તો એ નામ લખવાનું. ફોર એક્ઝામ્પલ પેન હોય તો પર પીસ કે પર યુનિટ આવી શકે, બેગ હોય તો પર પીસ આવી શકે, કોઈ લિક્વિડ ફોર્મમાં ગુડ્સ હોય તો પર લીટર હોઈ શકે. એ રીતે અહીંયા કેસેટ છે તો આપણે પર કેસેટનો રેટ, જેમાં તમારે 3 ડેટા લખવાના છે. બી રિમેમ્બર બેઝિક ફંડા જે છે એ તમારે યાદ રાખવાનો છે. અહીંયા હું તમને ફરીવાર લખી દઉં છું બેઝિક ફંડા. આ ફોર્મ્યુલા તમારે હંમેશા યાદ રાખવાની. ઇનવોઇસ પ્રાઇસ ઇઝ ઇક્વલ ટુ કોસ્ટ પ્રાઇસ પ્લસ પ્રોફિટ. પ્રોફિટને આપણે ડિફરન્સ તરીકે પણ ઓળખીશું. કોસ્ટ પ્રાઇસમાં તમે પ્રોફિટ એડ કરો એટલે તમને ઇનવોઇસ પ્રાઇસ મળે. ઓલવેઝ રિમેમ્બર ઇટ. તો સૌથી પહેલા કોસ્ટ પ્રાઇસ પર કેસેટ જે આપણને ક્વેશ્ચનમાં 120 રૂપિયા આપેલી છે, સાથે ઇનવોઇસ પ્રાઇસ પણ આપણને કેસેટની આપેલી છે 150 રૂપિયા પર કેસેટ. કોસ્ટ પ્રાઇસમાં પ્રોફિટ એટલે કે ડિફરન્સ એડ કરીએ તો ઇનવોઇસ પ્રાઇસ મળે. તો તમને ડિફરન્સ નથી આપેલો, જે મિસિંગ ફિગર છે, તો બંને વચ્ચેનો જે ગેપ છે એ તમે શોધી શકો છો. બંને વચ્ચેનો ગેપ છે એ 30 રૂપિયા છે. ધેટ ઇઝ એ ડિફરન્ટ ઓર ઇનવોઇસ પ્રાઇસ, પ્રોફિટ. બી રિમેમ્બર ક્વેશ્ચનમાં તમને કોસ્ટ પ્રાઇસ, ડિફરન્સ અને ઇનવોઇસ પ્રાઇસ ત્રણેય ક્યારેય નહીં આપેલું હોય. 3માંથી કોઈ 2 ડેટા આપેલા હશે, ત્રીજો તમારે શોધી લેવાનો છે. ક્યારેક ઇનવોઇસ પ્રાઇસ અને પ્રોફિટનો રેટ આપેલો હોય તો કોસ્ટ પ્રાઇસ તમારે કેલ્ક્યુલેટ કરવાની રહેશે.
ક્યારેક કોસ્ટ પ્રાઇસ ને પ્રોફિટનો રેટ આપેલો હોય તો ઇનવોઇસ પ્રાઇસ તમારે ગણવાની રહેશે. ક્યારેક કોઈ ક્વેશ્ચનમાં આપણને જેમ રીતે આ ક્વેશ્ચનમાં આપ્યું છે એમ ઇનવોઇસ પ્રાઇસ ને કોસ્ટ પ્રાઇસ બંને આપી દીધેલું હશે તો વેરી સિમ્પલ કે અહીંયા તમારું ટેબલ ક્વેશ્ચન ઓલું પર્સન્ટેજ વાળું ટેબલ યાદ કરવાનું નહીં રહે, તો તમને ઇઝીલી ડિફરન્સ ખબર પડી જશે. તો અહીંયા કન્સાઇનર જ્યારે કન્સાઇનમેન્ટ મોકલે છે ત્યારે જે કેસેટ મોકલે છે 300 કેસેટ, એની એકચ્યુઅલ પ્રાઇસ દરેક કેસેટની 120 રૂપિયા છે, પણ એ ઇનવોઇસ સાથે જે બનાવે છે કન્સાઇનમેન્ટનું જે બિલ બનાવે છે એ 150ના ભાવથી બનાવે છે. એટલે કે એને 30 રૂપિયા દરેક કેસેટ ઉપર પ્રોફિટ એડ કરી અને બિલ બનાવેલું છે. હવે જ્યારે કન્સાઇનરની બુકમાં હિસાબ લખવામાં આવે ત્યારે જો 150ના ભાવથી હિસાબો કરવામાં આવે તો કન્સાઇનરને એનો સાચો પ્રોફિટ કે લોસ ખબર ન પડે, અથવા જે પ્રોફિટ કે લોસ આવે સાચો ગણી શકાય નહીં. માટે કન્સાઇનરે પોતાની બુકમાં જે હિસાબ લખવા પડે એ કોસ્ટ પ્રાઇસથી જ લખવા જોઈએ. તો હવે આને કોસ્ટ પ્રાઇસથી કઈ રીતે લખવા, તો એની જે 3 મેથડ છે એમાં ત્રીજી મેથડ આપણે એપ્લાય કરવાની છે કે આપણે જ્યારે કન્સાઇનમેન્ટ મોકલીશું ત્યારે ઇનવોઇસ પ્રાઇસ ધ્યાનમાં લઈશું અને એ ટ્રાન્ઝેક્શન જે સાઈડ લખીએ જે એકાઉન્ટમાં એની ઓપોઝિટ સાઈડ આપણે એનો ડિફરન્સ પર કેસેટ જે છે એડ કરીને લખી નાખશું. તો આવા પોઈન્ટ્સ બે જ જગ્યાએ આવશે તમારે, જ્યારે કન્સાઇનમેન્ટ મોકલવામાં આવશે ત્યારે અને જ્યારે ક્લોઝિંગ સ્ટોકની એન્ટ્રી કરીએ ત્યારે. ઓકે, સ્ટાર્ટ કરીએ તો ટ્રાન્ઝેક્શન્સ. તો ફર્સ્ટ પેરેગ્રાફમાં આપણને આ જ પોઈન્ટ આપેલો છે કે 300 વિડીયો કેસેટ છે, 150 રૂપિયા પર કેસેટના ઇનવોઇસ પ્રાઇસથી બનાવેલ મોકલેલું છે. કેસેટની એકચ્યુઅલ કોસ્ટ પ્રાઇસ 120 રૂપિયા છે. તો કન્સાઇનમેન્ટ મોકલવામાં આવશે તો એન્ટ્રી થશે કન્સાઇનમેન્ટ એકાઉન્ટ ડેબિટ ટુ ગુડ્સ સેન્ટ ઓન કન્સાઇનમેન્ટ એકાઉન્ટ. તો કન્સાઇનમેન્ટ એકાઉન્ટની ડેબિટ સાઈડ આપણે લખીશું ટુ ગુડ્સ સેન્ટ ઓન કન્સાઇનમેન્ટ એકાઉન્ટ. બ્રેકેટમાં કેલ્ક્યુલેશન આપેલું છે 300 કેસેટ મલ્ટીપ્લાય 150 રૂપીઝ. ઇનવોઇસ પ્રાઇસથી આપણે ટ્રાન્ઝેક્શનને નોટ કરીશું. બ્રેકેટમાં મેં આઈપી લખેલું છે, મતલબ ઇનવોઇસ પ્રાઇસ. એમાઉન્ટ થશે 45,000. તો અહીંયા દરેક કેસેટ ઉપર 30 રૂપિયા પ્રોફિટ એડ કરીને ઇનવોઇસ બનેલું છે, તો એની ઓપોઝિટ સાઈડ એટલે કન્સાઇનમેન્ટની ક્રેડિટ સાઈડ એ જ પર્ટિક્યુલર આપણે ડિફરન્સની લખી નાખશું. તો એની જર્નલ એન્ટ્રી લખવી હોય તો એવું બની શકે ગુડ્સ સેન્ટ ઓન કન્સાઇનમેન્ટ એકાઉન્ટ ડેબિટ ટુ કન્સાઇનમેન્ટ. એટલે કે આ જે વિગત લખેલી છે સેમ પર્ટિક્યુલર આ સાઈડ અહીંયા લખીશું. બટ ચેન્જીસ એટલો થશે કે બ્રેકેટનું કેલ્ક્યુલેશનમાં 300 કેસેટ નંબર ઓફ યુનિટ એઝ ઇટ ઇઝ મલ્ટીપ્લાય ડિફરન્સ એમાઉન્ટ જે છે ઇનવોઇસ પ્રાઇસ ને કોસ્ટ પ્રાઇસની એ મલ્ટીપ્લાય કરવાની. સો 300 કેસેટ ઇન્ટુ 30 રૂપીઝ. બ્રેકેટમાં મેં ડિફરન્સ અથવા અહીં તમે પ્રોફિટ એવું બી લખી શકો, પણ પ્રોફિટ લખશો તો તમે કન્ફ્યુઝ થશો, માટે ડિફરન્સ શબ્દ બેટર છે. 9,000. આની ક્રોસ એન્ટ્રી આપણે ગુડ્સ સેન્ટ ઓન કન્સાઇનમેન્ટના એકાઉન્ટમાં આપવાની હોય છે, પણ અહીં સાથે બનાવવાની સૂચના નથી, સો આપણે એની એન્ટ્રી નહીં આપીએ. પછી આગળ આપેલું છે while sending goods પ્રતિક had paid 30 rupees insurance 240 freight and 60 carriage. કન્સાઇનર પ્રતિક, આપણે કન્સાઇનર છીએ તો આપણે માલ મોકલતી વખતે બધો ખર્ચ કરેલો છે. ઇટ ઇઝ એ એક્સપેન્સ ઓફ કન્સાઇનમેન્ટ બિઝનેસ. સો એન્ટ્રી કન્સાઇનમેન્ટ એકાઉન્ટ ડેબિટ ટુ કેશ બેંક. સો પોસ્ટિંગ કરીએ તો કન્સાઇનમેન્ટ એકાઉન્ટની ડેબિટ સાઇડ ટુ કેશ ઓબ્લિક બેંક એકાઉન્ટ ઇન બ્રેકેટ એક્સપેન્સીસ. ઇનર કોલમમાં ડિટેલ આપી શકીએ. ફોર એક્ઝામ્પલ અહીં આપેલી છે અહીંયા ફ્રેઇટ 240, ઇન્સ્યોરન્સ 30 એન્ડ કેરેજ 60 રૂપીઝ. So this way total expense paid by consignor or paid by us 330. સેકન્ડ પેરામાં આપેલું છે ઓન 1st January 2015 પ્રતિક bill on Mr. Vrutant ₹6,000 for 3 months. Bill was accepted and written by Mr. Vrutant. પછી આપણે આપણો જે કન્સાઇની છે વૃતાંત એના ઉપર એક બિલ એટલે કે હુંડી લખીએ છીએ અને એ હુંડીનો આપણો કન્સાઇની સ્વીકાર કરે છે. સો એની એન્ટ્રી જર્નલ એન્ટ્રી થશે બિલ્સ રિસીવેબલ એકાઉન્ટ ડેબિટ ટુ કન્સાઇની. ઇટ મીન્સ કન્સાઇનીના એકાઉન્ટમાં ક્રેડિટ સાઇડ લખીશું બાય બિલ્સ રિસીવેબલ એકાઉન્ટ ઇન બ્રેકેટ એડવાન્સ. 6,000 નું બિલ છે, સો 6,000. એ જ પેરેગ્રાફમાં આગળ આપેલું છે એન્ડ ઇટ વોઝ ડિસ્કાઉન્ટેડ બાય પ્રતિક ઓન 4th February 2015 એટ a 12% ડિસ્કાઉન્ટ વિથ ધ બેંક. આ હુંડી આપણે બેંકમાં 4th ફેબ્રુઆરી 2015 12% વાર્ષિક વટાવે વટાવી નાખીએ છીએ.
મતલબ હુંડીનો વટાવ કેટલો થશે, સો એનો પીરિયડ આપણે કેલ્ક્યુલેટ કરવાનો રહેશે, બીકોઝ આપણને મેચ્યોરિટીની ડેટ અને ડિસ્કાઉન્ટેડ ડેટ આપેલી છે. સો કેલ્ક્યુલેશન થોડું કંઈક આ રીતે થશે. ડિસ્કાઉન્ટ ઓન બિલ્સ, તો સૌથી પહેલા ડેટ ઓફ બિલ્સ ડ્રોન, હુંડી જે દિવસે આપણે લખેલી છે એ તારીખ, એમાં એડ પીરિયડ સમયગાળો, તો 3 માસની મુદતની હુંડી છે, સો 3 months. પીરિયડ એડ કરશું એટલે ટેન્ટેટિવ મેચ્યોરિટી ડેટ મળશે આપણને 1 April 2015. 1 જાન્યુઆરી 2015 છે, એમાં 3 મહિના એડ કરો તો 1 એપ્રિલ 2015 થશે. બટ જે બિલ્સના ટ્રાન્ઝેક્શન હોય છે એમાં જનરલી ડેઝ ઓફ ગ્રેસ એટલે કે છૂટના દિવસો મળતા હોય છે, અને એનો ફિક્સ છે 3 days, 3 દિવસ ફિક્સ છૂટના મળે. સો ધેન એડ ડેઝ ઓફ ગ્રેસ, છૂટના દિવસો 3 દિવસ આપણે એડ કરીએ તો 1 તારીખ છે એમાં 3 દિવસ એડ કરો એટલે ડેટ 3 1ની બદલે 4 થઈ જશે. તો 4 એપ્રિલ 2015 આ એકચ્યુઅલ મેચ્યોરિટી ડેટ, ખરેખર પાક્યા તારીખ 4/4/15 ગણાય. એટલે કે આ હુંડીના પૈસા આપણને 4 એપ્રિલે મળવા પાત્ર છે. બટ આપણે એટલે કે કન્સાઇનરને તાત્કાલિક પૈસાની જરૂર હશે તો એને આ હુંડી 4 ફેબ્રુઆરી 2015 બેંકમાં વટાવી નાખેલી છે. તો તમે જોશો કે 4 એપ્રિલે જે હુંડી મેચ્યોર થાય છે એને તમે 4 ફેબ્રુઆરીએ ડિસ્કાઉન્ટ કરાવી નાખો છો, મતલબ 2 મહિના હુંડી વહેલી ડિસ્કાઉન્ટ કરો છો, મેચ્યોર કરાવો છો. પ્રી મેચ્યોરિટી છે 2 month, તો 2 મહિનાનો વટાવ બેંક કાપી લેશે, બાદ કરી લેશે અને બાકીના પૈસા આપણને આપશે. તો બેંકે જેટલો વટાવ કાપેલો છે આપણા કન્સાઇનમેન્ટના બિઝનેસ માટે એક્સપેન્સ ગણાશે. અહીંયા નોટ લખેલી છે, સો બિલ્સ ડિસ્કાઉન્ટેડ 2 month પ્રાયોર ટુ ઇટ્સ મેચ્યોરિટી ડેટ. તેથી આપણે હુંડી એના પાક્યા મુદ્દતની તારીખ પહેલા 2 મહિના વહેલી વટાવી લઈ છે. કઈ રીતે? 4 ફેબ્રુઆરી આપણે હુંડી વટાવી નાખી છે, ખરેખર હુંડીની પાક્યા તારીખ 4 એપ્રિલ આવવાની છે. તો 6000 નું બિલ્સ છે, તો 6000 ઇન્ટુ રેટ ઓફ ડિસ્કાઉન્ટ 12% ઇન્ટુ 2/12, 2 મહિના હુંડી વહેલી વટાવી છે તો 2/12 તો એનો જે ડિસ્કાઉન્ટ છે એ 120 રૂપિયા લાગશે, વિચ ઇઝ કન્સિડર્ડ એઝ એક્સપેન્સ ઓફ કન્સાઇનમેન્ટ બિઝનેસ. સો કન્સાઇનમેન્ટ એકાઉન્ટની ડેબિટ સાઇડ લખીશું ટુ બિલ્સ રિસીવેબલ એકાઉન્ટ ઇન બ્રેકેટ ડિસ્કાઉન્ટ 120. થર્ડ પેરેગ્રાફમાં આપેલું છે, મિસ્ટર વૃતાંત એન્ટાઇટલ ટુ રિસીવ કમિશન એટ 5% એન્ડ ડેલ ક્રેડિટ કમિશન એટ 2%. વૃતાંતને સામાન્ય કમિશન 5% અને વધારાનું કમિશન 2% આપવાનું છે. અને 30મી જૂને એને હિસાબની સાથે બાકીનો ડ્રાફ્ટ મોકલેલો છે. એને જે એકાઉન્ટ સેલ મોકલેલો છે એની ડિટેલ જોઈએ આપણે. તો ફર્સ્ટ ડિટેલમાં છે, Mr. Rutant had paid 150 for carriage, 450 for octroi and ₹504 for advertisement. These expenses paid by Rutant for our consignment. So after all, overall expense recovered by Rutant from us ultimately. So it is considered as an expense of consignment business. So consignment account debit. So consignment account ની debit side આપણે લખીશું to consignees account in bracket expenses. Inner column માં આપણે ડિટેલ આપી શકીએ, carriage 150, octroi 450 and advertisement 504. So total expense paid by consignee for our consignment 1104. consignee પે કરે છે, so એની ક્રોસ એન્ટ્રી આપણે કન્સાઇનીના એકાઉન્ટમાં ક્રેડિટ સાઇડ આપીશું by consignment account in bracket expense 1104. Second point માં છે, during the period due to fire broke out in Mr. Rutant's godown, 6 cassettes were destroyed and insurance company paid 600 for insurance claim. સમયગાળા દરમિયાન વૃતાંતના ગોડાઉનમાં આગ લાગેલી અને એમાં 6 કેસેટ નાશ પામેલી, જેનો વીમા કંપનીએ 600 રૂપિયાનો દાવો ચૂકવેલો હતો. તો વર્ક નોટ નંબર નેક્સ્ટ આપણે કરીશું, લોસ ઇન ફાયર કન્સાઇનીઝ ગોડાઉન. કન્સાઇનીના ગોડાઉનમાં આગ લાગવાથી આપણે જે નુકસાન થયું છે એની ગણતરી. અહીંયા રસ્તામાં માલને નુકસાન નથી થયું, બી રિમેમ્બર કન્સાઇનીના ગોડાઉનમાં આગ લાગવાથી નુકસાન થયું છે. તો એનું કેલ્ક્યુલેશન આપણે લોસ ઇન ટ્રાન્સિટ કરીએ છીએ એની જેમ જ થશે, પણ એમાં 1 પોઈન્ટ વધારાનો એડ થશે. શું થશે આપણે કેલ્ક્યુલેશન જોઈએ.
સો વેરી ફર્સ્ટ કોસ્ટ ઓફ ડિસ્ટ્રોઈડ કેસેટ, જે કેસેટ નાશ પામેલી છે એની કિંમત. તો 6 કેસેટ નાશ પામે છે. દરેક કેસેટની કિંમત 120 રૂપિયા છે. બી રિમેમ્બર, અહીંયા 150 થી નહીં ગણાય. ઇનવોઇસ પ્રાઇસથી ક્યારેય લોસ નહીં ગણવાનો. ઇનવોઇસ પ્રાઇસને ફક્ત બે જગ્યાએ કન્સિડર કરવાની છે. વેન ગુડ સાઇન્ટ, તમે જ્યારે માલ મોકલો છો ત્યારે, અને વેન યુ કન્સિડર ક્લોઝિંગ સ્ટોક, તમે જ્યારે આખા સ્ટોકની ગણતરી કરો ત્યારે. બાકી કોઈ જ જગ્યાએ તમારે ઇનવોઇસ પ્રાઇસને ધ્યાનમાં લેવાની નથી. એવરીવેર કોસ્ટ પ્રાઇસ. તો અહીંયા દરેક કેસેટની કોસ્ટ પ્રાઇસ 120 છે. 6 કેસેટ આગમાં નાશ પામે છે. સો 6 કેસેટ મલ્ટીપ્લાય 120 રૂપીઝ, સો 720 એની કોસ્ટ થશે. બટ એ કેસેટ છે કન્સાઇનીના ગોડાઉનમાં આગ લાગેલી છે, મતલબ કન્સાઇનર એટલે કે આપણે એમાં ઓલરેડી ખર્ચો મોકલતી વખતે કરી ચૂકેલા છે. તો એનો પ્રમાણસરનો હિસ્સો, પ્રમાણસરનો ભાગ એ કેસેટની વેલ્યુમાં વધારો કરશે. તો કેલ્ક્યુલેશન આપણે જે આપીએ છીએ, કેસેટ ઇઝ ટુ એક્સપેન્સ. અહીંથી આપણે 300 કેસેટ મોકલેલી, આપણે 330 રૂપિયા ખર્ચો કરેલો. તો 6 કેસેટમાં કેટલો? There is 330 rupees expense for 300 cassette. Then how much of 6 cassette? કેલ્ક્યુલેશન કરીશું તો આન્સર 6 પોઈન્ટ સમથિંગ મળે છે, પણ 0.5 થી ઉપર હશે એટલે આપણે 7 રૂપીઝ મૂકી દઈશું. એડ કરીએ એટલે 727. પછી અત્યાર સુધી આપણે એમાંથી ઇન્સ્યોરન્સ કંપનીએ જે ક્લેમ પાસ કરેલો હોય છે એક્સેપ્ટેડથી લેસ કરીએ છીએ. પણ અહીંયા એક પોઈન્ટ જે એડ થાય છે એ છે એડ પ્રોપોઝનલ એક્સપેન્સ બાય કન્સાઇની. વાય? બીકોઝ અહીંયા જે લોસ થયો છે એ કન્સાઇનીના ગોડાઉનમાં આગ લાગવાથી લોસ થયો છે. બી રિમેમ્બર, એનો મતલબ કે જે કેસેટ નાશ પામેલી છે એમાં કન્સાઇનીએ પણ એક્સપેન્સ પે કરી દીધેલો હશે, એનો ખર્ચનો ભાગ પણ આપણે ઉમેરવો પડશે. We have to add consignee's expense, proportionate part, because consignee already paid expense for this destroyed cassette. તો કન્સાઇનીને માલ મળી ગયો છે, એના ગોડાઉનમાં પહોંચી ગયો છે, પછી આગ લાગેલી છે, એટલે કન્સાઇનીએ પણ આ કેસેટ ઉપર ખર્ચ કરી ચૂકેલા હશે, એટલે એના પણ પ્રમાણસરનો ભાગ એમાં ઉમેરવો પડશે. સો કેસેટ્સ ઇઝ ટુ એક્સપેન્સ. બટ કન્સાઇનીએ જે એક્સપેન્સ પે કરેલા છે એમાં ઓનલી નોન રિકરિંગ નેચરનો પાર્ટ છે એ જ કન્સિડર થશે. રિકરિંગ નેચર એડ નહીં થાય. તો ટોટલ કન્સાઇની પેઇડ 3 types of expense: carriage, octroi and advertisement. Carriage and octroi both are a non-recurring nature, while advertisement is a recurring nature, sales nature expense. So only carriage and octroi should be considered while you calculating loss of consignees go down, loss in consignees go down, or when you calculate closing stocks value. તો કન્સાઇનીએ જે નોન રિકરિંગ નેચર એક્સપેન્સ, મતલબ માલ એના ગોડાઉન સુધી પહોંચતો થાય ત્યાં સુધીનો જે ખર્ચ કરેલો છે એનો જ પ્રમાણસરનો હિસ્સો ઉમેરાશે. તો એમાં ઓક્ટ્રોય એટલે કે જકાત અને કેરીજ એટલે ગાડી ભાડું બે જ ગણાશે. એડવર્ટાઇઝમેન્ટ જાહેરાત ખર્ચ છે એ સેલ્સ નેચર એક્સપેન્સ છે, એનો પ્રમાણસરનો ભાગ ઉમેરાશે નહીં. તો કન્સાઇનીએ 300 કેસેટ માટે 600 રૂપિયા ખર્ચ કરેલો છે. તો 6 કેસેટ માટે કેટલો? કેલ્ક્યુલેશન કરીએ તો એનો આન્સર આપણને 12 રૂપીઝ મળશે. 727 જે છે એમાં આપણે 12 રૂપીઝ એડ કરીએ તો આન્સર આવશે 739, વિચ ઇઝ અ વેલ્યુ ઓફ ડિસ્ટ્રોયડ કેસેટ. જે કેસેટ આગમાં નાશ પામેલી છે એની કિંમત 739 રૂપિયા ગણાય. ઇન્સ્યોરન્સ કંપની પેઇડ ક્લેમ ટુ કન્સાઇની 600. ઇન્સ્યોરન્સ કંપની આપણા કન્સાઇનીને 600 રૂપિયા ચૂકવી દીધેલા છે. ઇટ મીન્સ there is a loss in go down or loss by fire 139. ગોડાઉનમાં આગ લાગવાથી જે નુકસાન થયું છે એ 139 રૂપિયા ગણાશે. જે કેસેટ નાશ પામે છે એની કિંમત 739 છે, એટલે 739 ની આપણે એન્ટ્રી કરવી જોઈએ, બટ ડાયરેક્ટલી આપણે 739 ની એન્ટ્રી નહીં કરીએ. 600 છે એ ક્લેમ પાસ થઈ ગયો છે અને એ કન્સાઇનીને મળી ગયા છે એમાઉન્ટ, અને 139 છે એ લોસ છે. તો આ રીતે ટોટલ બંને એન્ટ્રી કરશું 739 થી. પોસ્ટિંગ કરીએ તો વેરી ફર્સ્ટ લોસ થશે ગુડ્સ ડિસ્ટ્રોયડ બાય ફાયર. ઇટ મીન્સ ગુડ્સ ગોઝ આઉટ ફ્રોમ અવર બિઝનેસ. સો કન્સાઇનમેન્ટ એકાઉન્ટ ક્રેડિટ થશે, પણ એના ક્લેમના પૈસા કન્સાઇનીને મળી ગયા છે. તો જનરલી આપણે જ્યાં ઇન્સ્યોરન્સ કંપની લખીએ છીએ એની બદલે અહીં લખશું બાય કન્સાઇનીઝ એકાઉન્ટ ઇન બ્રેકેટ ક્લેમ
600 કારણ કે ઇન્સ્યોરન્સ કંપનીએ પૈસા પેડ લખેલું છે, ક્વેશ્ચનમાં તમે જોઈ શકો છો. ઇન્સ્યોરન્સ કંપનીએ પૈસા કન્સાઇનને ચૂકવી દીધેલા છે માટે બાય કન્સાઇનીઝ એકાઉન્ટ ઇન બ્રેકેટ ક્લેમ 600 એની ક્રોસ એન્ટ્રી આપણે કન્સાઇનીના એકાઉન્ટમાં આપીશું ડેબિટ સાઇડ ટુ કન્સાઇનમેન્ટ એકાઉન્ટ ઇન બ્રેકેટ ક્લેમ 600. પછી 139 નો લોસ છે એ પ્રોફિટ લોસમાં ડેબિટ થશે. સો પ્રોફિટ લોસ ડેબિટ ટુ કન્સાઇનમેન્ટ. તો કન્સાઇનમેન્ટ એકાઉન્ટની ક્રેડિટ સાઇડ બાય પ્રોફિટ એન્ડ લોસ એકાઉન્ટ ઇન બ્રેકેટ લોસ 139. આગળ જઈએ. થર્ડ પોઈન્ટ, મિસ્ટર વૃતાંત had sold 60 cassette at rupees 150 each for cash, 180 cassette at rupees 180 each on credit to Parth, and 30 cassette to Mr. Priyank at rupees 170 each on recommendation at the risk of Mr. Pratik. તો હવે વૃતાંત આપણા કન્સાઈને જે સેલ કરેલું છે કેસેટ્સનું એનો ડેટા આપેલો છે, તો આપણે એની એક વર્કનોટ કરી લઈએ. સેલ્સ. Very first cash sales, there is 60 cassettes sell at rupees 150 by cash. So this way we get cash sales 9,000. Then 180 cassettes sell to Parth at rupees 180 per cassette on credit. So credit sales to Parth amount 32,400. And then 30 cassette sell to Priyank on recommendation of Pratik, it means by consigner, at rupees 170 per cassette. It is also credit sales but on recommendation. So credit sales on recommendation to Priyank, rupees 51,100. So this way total sales by our consignee rupees 46,500. 60 કેસેટ 150 રૂપિયામાં રોકડેથી વેચેલી છે. 180 કેસેટ 180 રૂપિયા કેસેટ દીઠના ભાવથી પાર્થને ઉધાર વેચેલી છે અને 30 કેસેટ 170 રૂપિયાના ભાવથી ઉધાર વેચાણ થયેલું છે. પણ એના માટે જે કન્સાઇનર છે પ્રતિક એને રિકમાન્ડેશન કરેલું છે કે ભાઈ તું પ્રિયાંકને ઉધાર માલ વેચજે, એવું આપણે પ્રતિક છે એમ સમજી લઈએ કન્સાઇનર. તો આપણે આપણા કન્સાઇની વૃતાંતને સૂચના આપેલી છે, ભલામણ કરી છે કે તું પ્રિયાંકને ઉધાર માલ વેચજે. એટલે આપણી ભલામણથી અને પ્રિયાંકને ઉધાર માલ વેચેલો છે. તો સેલ્સની એન્ટ્રી કરી લઈએ. ટોટલ સેલ્સ 46,500 છે. તો સેલ થશે એટલે કન્સાઇની થ્રુ સેલ થયેલું છે તો કન્સાઇની એકાઉન્ટ ડેબિટ ટુ કન્સાઇનમેન્ટ. તો કન્સાઇનમેન્ટ એકાઉન્ટની ક્રેડિટ સાઇડ બાય કન્સાઇનીઝ એકાઉન્ટ ઇન બ્રેકેટ સેલ્સ 46,500. ક્રોસ એન્ટ્રી આપી દઈએ કન્સાઇનીના એકાઉન્ટની ડેબિટ સાઇડ ટુ કન્સાઇનમેન્ટ એકાઉન્ટ ઇન બ્રેકેટ સેલ્સ. સેલ્સનું રેકોર્ડ થાય તરત જ વેરી નેક્સ્ટ ઓલવેઝ તમારે શું કેલ્ક્યુલેટ કરી લેવાનું? કમિશન. યસ. તો વર્કનોટ નંબર નેક્સ્ટ લઈએ આપણે કમિશન. સેકન્ડ પેરેગ્રાફમાં થર્ડ પેરેગ્રાફમાં સૂચના છે. There is general commission rate 5%. Be remember, general commission always calculate on total sales. તો અહીંયા ટોટલ સેલ્સ 46,500 છે, એના 5% જનરલ કમિશન આપણે પે કરવાનું થશે કન્સાઇનીને. Then del credit commission. Del credit commission is always calculated on only credit sales. Here two transaction of credit sales. First one credit sales to Parth, second one credit sales to Priyank. But sales to Priyank is on recommendation of Mr. Pratik. એટલે પ્રિયાંકને ઉધાર વેચાણ માટેની ભલામણ કન્સાઇનર પ્રતિકે છે. એટલે કે આપણે પ્રતિક છે એમ સમજી લઈએ, કારણ કે આપણે કન્સાઇનરની બુકમાં એન્ટ્રી કરીએ છીએ. તો આપણે જ કન્સાઇનર છે એમ સમજી લઈએ. તો આપણે આપણા કન્સાઇનીને સૂચના આપેલી છે, ભલામણ કરેલી છે કે પ્રિયાંકને ઉધાર માલ વેચજે. મતલબ આપણી ભલામણથી કન્સાઇનરની રિકમેન્ડેશનથી જે ક્રેડિટ સેલ્સ થયેલું હશે એના એ ક્રેડિટ સેલ્સ ઉપર કન્સાઇનીને ડેલ ક્રેડિટ કમિશન મળશે નહીં. મતલબ ડેલ ક્રેડિટ કમિશન માટે ઓનલી સેલ્સ ટુ પાર્થ જે છે એના ઉપર જ ઓફર થશે. સો હિયર ડેલ ક્રેડિટ કમિશન
કેલ્ક્યુલેશન થશે 32,400 into 2% is equal to 648. So this way total commission received by consignee, or we have to pay to consignee rupees 2,973. એનું એન્ટ્રી કરીએ. So commission is an expense for our consignment business. So consignment account debit, and this expense temporarily received by consignee from his sale proceeds. So to consignee account. So consignment account ની ડેબિટ સાઇડ આપણે લખીશું to consignee's account in bracket commission 2973. જેની ક્રોસ એન્ટ્રી આપણે કન્સાઇનીના એકાઉન્ટમાં આપી દઈશું ક્રેડિટ સાઇડ by consignment account in bracket commission 2973. નંબર 4th માં છે Mr. Parth failed to pay 600 and Mr. Priyank was declared insolvent. Dividend of 50 paisa per rupee had been received from Mr. Priyank. પાર્થ અને પ્રિયાંક જે બંનેને આપણે ઉધાર વેચાણ કરેલું છે, બંને ડિક્લેર્ડ થાય છે ઇન્સોલ્વન્ટ, નાદાર થાય છે, એટલે કે બંનેના કેસમાં ઘાલખાત પડે છે. તો એ ઘાલખાત બેડ ડેપ્સની એન્ટ્રી આપણે કરવાની છે. બટ એના માટે મેં નોટ લખેલી છે, એ તમારે ધ્યાનમાં લેવાની છે. As declared commission is given by consignor to consignee, so loss of bad debt on credit sales must bear by consignee itself. કન્સાઇનીને આપણે ડેલ્ક્રેડિટ કમિશનની ઓફર કરેલી છે, આપીએ છીએ. ડેલ્ક્રેડિટ કમિશન મતલબ વધારાનું કમિશન. તો સામાન્ય સંજોગમાં એને જે કંઈ માલ ઉધાર વેચેલો હોય એમાં કોઈ ઘાલખાધ પડે તો એ ફરજિયાત કન્સાઇનીએ જ ભોગવવાની હોય છે. મતલબ કે એની કોઈ જ એન્ટ્રી કન્સાઇનર પોતાની બુકમાં કરતો નથી, જે અત્યાર સુધી આપણે આવતું હતું એ જ પ્રમાણે. બટ હવેનો પોઈન્ટ છે, બટ ક્રેડિટ સેલ્સ ટુ પ્રિયાંક વોઝ રિકમેન્ડેડ by consignor. Recommended લખીશું અહીંયા ડેશનની બદલે. Recommended by consignor. So loss of bad debts on this transaction should be bear by consignor. પ્રિયાંકને જે માલ ઉધાર વેચેલો છે એના માટે પ્રતિક એટલે કન્સાઇનરે ભલામણ કરેલી હતી. તો પ્રિયાંકના કેસમાં જે ઉધાર વેચાણ થયું છે એના ઉપર આપણે કન્સાઇનીને ડેલ્ક્રેડિટ કમિશન પણ નથી આપેલું, અને એ જ કેસમાં જો કદાચ ઘાલખાત પડે તો એ ઘાલખાત બેડ ડેપ્સ કન્સાઇનરે ભોગવવાની હોય છે. તો એની એન્ટ્રી કરવાની થશે. કન્સાઇનીએ જે બેડ ડેપ્સ બેર કરવાની છે એની કોઈ જ એન્ટ્રી કન્સાઇનર નથી કરતો, પણ કન્સાઇનરે જે બેડ ડેપ્સ બેર કરવાની હોય છે એની એન્ટ્રી કન્સાઇનર એની બુકમાં કરે છે. અહીંયા બે ઉધાર વેચાણ છે, પાર્થ અને પ્રિયાંક. પાર્થને ઉધાર વેચાણ કન્સાઇનીએ પોતાની રીતે કરેલું છે, મતલબ એના કેસમાં જે કંઈ બેડ ડેપ્સ થશે એ કન્સાઇની ભોગવશે, એની કોઈ એન્ટ્રી આપણે નહીં કરીએ. પણ પ્રિયાંકને ઉધાર વેચાણની ભલામણ આપણે એટલે કન્સાઇનરે કરેલી છે. તો પ્રિયાંકના કેસમાં જે કંઈ બેડ ડેપ્સ રાઇઝ થશે એ આપણે ભોગવવાની રહેશે, કન્સાઇનર ભોગવશે. એ કન્સાઇનમેન્ટના બિઝનેસનો લોસ ગણાશે. આપણે કન્સાઇનીને મજરે આપવાની રહેશે. એટલે કે આપણે કન્સાઇની પાસેથી જે પૈસા લેવાના છે એમાંથી બાદ કરી દેવી પડશે. સો કેલ્ક્યુલેશન કરીએ. બેડ ડેપ્સ ઓફ પ્રિયાંક. પ્રિયાંકને આપણે 50-100નો માલ ઉધાર વેચવાની ભલામણ કરેલી છે. એમાં 50% રકમ વસૂલ થઈ છે, બાકીના 50% બેડ ડેપ્સ છે. સો 50-100 into 50%. This way we get amount 2,550, which is considered as a bad debts of Priyank. તો એની એન્ટ્રી આપણે શું કરીશું, તો એક બેડ ડેપ્સ આપણે કન્સાઇની પાસેથી જે રકમ રિકવર કરવાની છે એમાંથી એડજસ્ટ કરી દેવાની રહેશે. તો એની એન્ટ્રી થશે કન્સાઇનમેન્ટ એકાઉન્ટ ડેબિટ ટુ કન્સાઇની, મતલબ કન્સાઇનમેન્ટમાં ડેબિટ સાઇડ લખીશું ટુ કન્સાઇનીઝ એકાઉન્ટ ઇન બ્રેકેટ બેડ ડેપ્સ ઓફ પ્રિયાંક 2550. ક્રોસ એન્ટ્રી આપીએ કન્સાઇનીમાં ક્રેડિટ સાઇડ
by consignment account in bracket bad debts of Priyank 2550. ફરી એક વખત સમજી લઈએ કે અહીંયા બે વેચાણ ઉધાર થયેલા છે, પાર્થ અને પ્રિયાંક. પાર્થને જે ઉધાર વેચાણ થયેલું છે એ કન્સાઈનીએ પોતાની રીતે કરેલું છે, મતલબ એના કેસમાં કોઈ બેડ ડેપ્સ એરાઇઝ થશે તો એ કન્સાઈની ભોગવશે, એજન્ટ ભોગવશે, આપણે એની કોઈ જ એન્ટ્રી કરવાની નથી. અને એ ક્રેડિટ સેલ્સ ઉપર આપણે કન્સાઈનીને ડેલ્ક્રેડિટ કમિશન પણ ગણી દેવાનું. બટ પ્રિયાંકને જે ક્રેડિટ સેલ્સ થયેલું છે એ પ્રિયાંકના ક્રેડિટ સેલ્સ માટે રિકમેન્ડેશન થયેલું છે કન્સાઇનર થ્રુ, એટલે કે આપણે ભલામણ કરેલી છે. તો પ્રિયાંકના ક્રેડિટ સેલ્સ ઉપર આપણે એને ડેલ ક્રેડિટ કમિશન પણ નહીં ગણી દઈએ, નહીં આપીએ. અને જો પ્રિયાંકના કેસમાં બેડ ડેપ્સ એરાઇઝ થશે તો એ બેર પણ કન્સાઇની નહીં કરે, એ બેડ ડેપ્સ આ કન્સાઇનર પોતે બેર કરશે. તો એની એન્ટ્રી કન્સાઇનરે કરવાની રહેશે, જે આપણે નોટ લખેલી છે. એક્ઝામમાં નોટ લખવી જરૂરી નથી, જસ્ટ ફોર યોર નોલેજ, તમને સમજાય એના માટે મેં લખેલી છે. તો બેડ ડેપ્સ પ્રિયાંકના કેસની છે, કન્સાઇનર બેર કરશે. તો એની એન્ટ્રી આપણે આપેલી છે કન્સાઇનમેન્ટ એકાઉન્ટ ડેબિટ ટુ કન્સાઇની. બધા ટ્રાન્ઝેક્શન કમ્પ્લીટ થાય છે. સો ફાઇનલી હવે આપણે સ્ટોક તરફ જઈએ. તો વર્ક નોટ નંબર લાસ્ટ, ક્લોઝિંગ સ્ટોક. વેરી ફર્સ્ટ આપણે સ્ટોકને યુનિટમાં કેલ્ક્યુલેટ કરી લઈએ. વી સેન્ડ ગુડ્સ 300 કેસેટ, આપણે 300 કેસેટ અહીંથી કન્સાઇનીને મોકલેલી. આઉટ ઓફ ઇટ 270 કેસેટ સોલ્ડ બાય અવર કન્સાઇની, એને વેચી નાખેલી 270 કેસેટ. કઈ રીતે? 60 રોકડેથી વેચેલી, 180 એને પાર્થને ઉધાર વેચેલી અને 30 આપણી રિકમેન્ડેશનથી પ્રિયાંકને વેચેલી. ટોટલ 270 કેસેટનું વેચાણ થઈ ગયેલું છે. ધેન લેસ ડિસ્ટ્રોયડ ઇન ફાયર, 6 કેસેટ આગમાં નાશ પામેલી. એટલે ફાઇનલી કન્સાઇની પાસે 24 કેસેટ સ્ટોકમાં હશે. તો હવે 24 કેસેટની આપણે કિંમત ગણવાની છે. ઇનવોઇસ પ્રાઇસ વાળો ક્વેશ્ચન છે. ગુડ સેન્ડ થાય, માલ મોકલીએ ત્યારે અને ક્લોઝિંગ સ્ટોક ગણીએ ત્યારે બે જ જગ્યાએ તમારે ઇનવોઇસ પ્રાઇસને ધ્યાનમાં લેવાની છે, બાકી ક્યાંય જ ઇનવોઇસ પ્રાઇસને કન્સિડર કરવાની નથી. કોસ્ટ ઓફ કેસેટ, કોસ્ટની બદલે આપણે બેટર વર્ડ રહેશે ઇનવોઇસ પ્રાઇસ લખીશું, તો જેથી તમારા માઇન્ડમાં પણ રહેશે ઇનવોઇસ પ્રાઇસ ઓફ કેસેટ. ઓકે, ઇનવોઇસ પ્રાઇસ ઓફ કેસેટ 24 કેસેટ સ્ટોકમાં છે, આપણે ઓલરેડી અહીં કેલ્ક્યુલેશન કરેલું છે, જેની ઇનવોઇસ પ્રાઇસ છે 150 રૂપીસ પર કેસેટ. સો 3600 ઇનવોઇસ પ્રાઇસ ઓફ કેસેટ્સ ઇન સ્ટોક. Then we have to added proportionate expense by consignor. કન્સાઇનરે જે એક્સપેન્સ પે કરેલા છે એનો પ્રમાણસરનો ભાગ આપણે એડ કરવાનો રહેશે. તો કન્સાઇનર 300 કેસેટ મોકલતા 330 રૂપિયા ખર્ચ કરેલો છે. 24 કેસેટ સ્ટોકમાં છે, એની પ્રમાણસરનો ભાગ કેટલો? હાઉ મચ? વોટ? તો એનો આન્સર આપણને 26 રૂપીસ મળશે. સેમ વે પ્રોપોઝનલ એક્સપેન્સ બાય કન્સાઇની 300 કેસેટમાં એને 600 રૂપિયા ખર્ચ કરેલો છે. કન્સાઇનીએ જે નોન રિકરિંગ નેચરના એક્સપેન્સ કરેલા છે એનો જ પ્રોપોઝનેટ પાર્ટ સ્ટોકમાં એડ થાય. કે ક્યાંય કોઈ જગ્યાએ લોસમાં કન્સિડર કરવાનો થાય તો લોસમાં પણ નોન રિકરિંગ એક્સપેન્સ બાય કન્સાઇની હોય એનો જ પ્રોપોઝનેટ પાર્ટ એડ થશે, રિકરિંગ નેચરના નહીં. 24 કેસેટ્સ ધેન વોટ? તો એનો આન્સર આવશે 48. સો ટોટલ આન્સર થશે સ્ટોકની વેલ્યુ 3674 વેલ્યુ ઓફ સ્ટોક. એન્ટ્રી કરીએ એની, તો કન્સાઇનમેન્ટ એકાઉન્ટ ક્રેડિટ સાઇડ બાય કન્સાઇનમેન્ટ સ્ટોક એકાઉન્ટ ઇન બ્રેકેટ ઇનવોઇસ પ્રાઇસ 3674.
બટ બી રિમેમ્બર ઇન્વોઇસ પ્રાઇસનો ક્વેશ્ચન છે, તો જ્યારે ગુડ સેન્ડ કરીએ ત્યારે આપણે ડેબિટ સાઇડ એની ઇન્વોઇસ પ્રાઇસ લખીએ છીએ, તો એની ઓપોઝિટ સાઇડ આપણે એને ડિફરન્સ લખીએ છીએ. સેમ વે જ્યારે સ્ટોક ક્રેડિટ સાઇડ લખીએ ઇન્વોઇસ પ્રાઇસથી, તો એનો ડિફરન્સ છે એ એની ઓપોઝિટ સાઇડ મતલબ કે ડેબિટ સાઇડ લખીશું. ટુ સ્ટોક એકાઉન્ટ ટુ કન્સાઇનમેન્ટ સ્ટોક એકાઉન્ટ ઇન બ્રેકેટ ડિફરન્સ 24 કેસેટ સ્ટોકમાં છે અને દરેક કેસેટની ઇન્વોઇસ પ્રાઇસ બનતી વખતે 30 રૂપિયા પ્રોફિટ એડ કરીને બનેલી છે. સો ઇન્ટુ 30 રૂપીઝ. સો આન્સર મળશે આપણને 720, 720. ડન. ફાઇનલી આપણે કન્સાઇનમેન્ટ એકાઉન્ટ ક્લોઝ કરીએ. તો કન્સાઇનમેન્ટ એકાઉન્ટની ક્રેડિટ સાઇડ તમે જોઈ શકો છો 9000 ડિફરન્સની વેલ્યુ છે, 600 ક્લેમ received by consignee, 139 loss by fire છે, 46,500 સેલ્સની વેલ્યુ છે અને 3,674 સ્ટોકની ઇન્વોઇસ પ્રાઇસ વેલ્યુ છે. ટોટલ થશે 59,930. ડેબિટ સાઇડના ડેટા તમે જોશો તો 45 કન્સાઇનમેન્ટ સેન્ડની વેલ્યુ છે ઇન્વોઇસ પ્રાઇસ, 330 એક્સપેન્સ બાય કન્સાઇનર, 120 ડિસ્કાઉન્ટ ઓન બિલ્સ, 1,104 expense by consignee, 2,973 commission of consignee, 2,550 bad debts of Priyank, which was bear by consignor, and 720 it is a difference of stock. So this way we get difference on debit side of consignment account rupees 7,116, which is a credit balance. So it will be transferred to general profit loss account. So there is in column of particular to general profit and loss account in bracket profit. કન્સાઇનિંગ એકાઉન્ટ ક્લોઝ કરીએ તો ડેબિટ સાઇડ બે ડેટા છે, 600 ક્લેમ રિસીવ્ડ બાય હિમ ફ્રોમ ઇન્સ્યોરન્સ કંપની એન્ડ 46,500 સેલ્સ વેલ્યુ. ક્રેડિટ સાઇડ જઈએ તો there is 4 data, 6,000 advance accepted by bills, advance paid by bills, consignment expense 1,104, consignment commission 2,973, and bad debts of Priyank, which is entitled to recover from us rupees 2,550. So this way total of debit side is more than credit side, which is 47,100. So this way we get a difference on credit side rupees 34,473. We have to receive from consignee or we have to recover from consignee. So consignee give us a bank draft or send us a bank draft for settlement this consignment account. So we receive a bank draft from consignee of rupees 34,473. Okay student, so this way we have complete question number 7 as per our video lecture session, and it is question number 11 as per your book, and this is the first question of invoice price. We continue in next session the same topic or same type of question, invoice price. Till then, goodbye, have a good day.